હે ગાઈસ, કેમ છો? તો ઇટ્સ માય ન્યૂ બ્લોગ. તો હાલ ફિલહાલ પર મેં જવું રહો મામા ભેગો, એટલે શું કહેવાય, મામા મોટરનું કામ કરી ગયા તો વિઝિટમાં જવું રહું. તો તેમના શું કહેવાય, હવે એ કંઈક લાંબી ચોડી વાત હતી, તો તમે નહીં સમજી શકો તો એ રહેવા દો. પછી કંઈક વાત હવે પહોંચ પડશે ત્યાં. ચાલો ત્યાં જઈએ અને મોટર ચેક કરે પછી એના બીજા વાળીએ જો શું ચેક કરવા હતું એ બતાવીશ. ચાલો જઈએ. તો હાલ ફિલહાલ પર આવી ગયા વાડીએથી અને હવે આ બ્લોગને કરીએ એન્ડ. જરાક હવે કચ્છમાં આવ્યા એટલે વાડીમાં આવવા જવાનું બહુ થશે, એટલે તમને એ જ દેખાશે હવે કણખેરું, એટલે તમે જોતા રહેજો. અલગ અલગ વાડીએ જશું, કંઈક તો એક વાડીએ 2-3 વાર જવું પડશે. તો હાલ પર આ બ્લોગને કરીએ એન્ડ.